Good morning, students. I am Janvi Gaur from Jainacharyaji Ajramji Vidyadham. Today in Standard 11th, we can going to learn about Unit-3 and read 1 Females for Forestry. Okay, let's see. તમે સૌએ ચિપકો આંદોલન વિશે તો જાણ્યું જ હશે ને? તો બસ એ ચિપકો આંદોલનની જ થોડી ઘણી વાત અહીંયા પાઠમાં આપેલી છે. તો આપણે જોઈએ. Since time began, the national board level forests of the Himalaya have played a significant role in the life of the people of Uttar Pradesh. In fact, the forests are the foundation of the wool economy of the hill villages. Green leaves, grass, for example, provide a fodder for the animals, was during used as a fertilizer and providing a large supply of the fruits, edible nuts, fibers, herbs for a local consumption. Okay. હવે આમાં શું કહે છે કે જે ઉત્તર પ્રદેશમાં જે હિમાલયમાં જે ઉત્તર પ્રદેશ છે એમાં જે ફોરેસ્ટ છે ને એ બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. આપણે સૌ જાણીએ છીએ કે જંગલથી જ આપણે છે ને તે ઘણું બધું આપણને મળે છે. જંગલોનું કેટલું બધું મહત્ત્વ છે. તો એવી જ રીતે એ જંગલોમાંથી જે હિમાલયના પ્રદેશમાં જે લોકો રહે છે ને એ લોકોને ફૂડ સપ્લિમેન્ટરી આયુર્વેદિકમાં હર્બ્સ જે આવે આપણે એને ઔષધિ કહીએ એ વૃક્ષોમાંથી આપણને મળે છે. તો આજે એ લોકો માટે બહુ જ મહત્ત્વનો ભાગ ભજવે છે અને એક સારું એવું ચોક્કસ એવી માત્રામાં ફૂડ કુકિંગ માટે બળતણ ફ્યુલ એટલે બળતણ એ પ્રોવાઈડ કરે છે આ જંગલો. The forest break the flows of the seasonal rainfall and releases the slopes of the mountain range every year during the monsoon. This creates a spring and ever-flowing streams which are a vital role for the mountain people and their animals are during the hot summer month. હવે છે ને આ શું કરે છે વૃક્ષો? તો એ વૃક્ષો છે ને સિઝનલ રેઇનફોલ માટે પણ ખૂબ જ મહત્ત્વ ભજવે છે. એવરી યર ડ્યુરિંગ ધ મોન્સૂન they create a spring and ever-flowing stream with a vital role for animals during the hot summer month. અને એ સિઝનલ રીઝન હોય છે મોન્સૂન એનામાં પણ બહુ મહત્ત્વ કેમ કે કહેવાય ને કે વૃક્ષો વાવશો તો જ વરસાદ આવશે. તો જંગલ હશે એટલે વરસાદ આપોઆપ આવવાનો જ છે. ગરમી પણ ઓછી થાય. For many years, however, large areas of the rich forest resources are getting destroyed. For example, the forest of Teri Garhwal were exploited to supply timber for the expanding railway network in the plains. હવે થોડાક સમયમાં રીચ ફોરેસ્ટ રીચ એટલે ઓમ તો પૈસાદાર પણ અહીંયા રીચ એટલે કે સમૃદ્ધ જે સમૃદ્ધ જંગલો છે એ અત્યારે ટૂંક સમયમાં ડિસ્ટ્રોય થઈ રહ્યા છે. એટલે શું? તો ડિસ્ટ્રોય એટલે કે નાશ થઈ રહ્યા છે. હવે એના માટે એક જે એક્ઝામ્પલ છે તેરી ગઢવાલ અંડરલાઇન કરજો. અંડરલાઇન ધીસ સેન્ટેન્સ. ફોરેસ્ટ ઓફ તેરી ગઢવાલ were exploited the supply timber for the expanding railway network in the plains. હવે જે તેરી ગઢવાલના જે જંગલો છે એને જે સપ્લિમેન્ટરી એક્સપ્લાઇન્ડ રેલવે નેટવર્ક એના જે લાકડું છે એ કાપવા જંગલોને કાપશે એટલે એમાંથી જે લાકડું મળશે એમને રેલવે નેટવર્કમાં રેલવેના પ્લેટફોર્મ માટે કે કોઈ પણ એના માટે એમને કામ આવશે. તો હવે એના કારણે શું થાય છે તો જોઈએ. યુરોપિયન્સ ઇન ધ મસૂરીસ wanted to a clavation of that network and crops to be like the forest. There was clearly the connection between the village people and required of the state to earn money. In 1930, the people of the Teri Garhwal began the movement called Satyagraha from the pedestrians and in forest law. In that year, a large number of people
were killed in the trial by the armed forces Terry Gadwal when they formed the protest meeting against an official forest policy. હવે જો જે આ તૈરી ગઢવાલના જે જંગલો છે ને એને બચાવવા માટેની એક મૂવમેન્ટની વાત છે અને કોઈ પણ વસ્તુ હોય ને એના માટે કંઈક કરવું પડે, એમને આપણને ના મળે. તો હવે આ લોકો ત્યાંના જે લોકો હતા એમના માટે એ જંગલો ખૂબ મહત્ત્વના હતા, બરાબર. એટલે એ લોકોએ એના બચાવવા માટે એક મૂવમેન્ટ સ્ટાર્ટ કરી. ક્યારે? ઇન 1930માં. હવે તમે જો આ બાજુમાં એક પિક્ચર આપેલું છે જે નીચે તમને દેખાતું હશે, જે ચિપકો આંદોલનની વાત આપણે સાંભળી છે ને, સુંદરલાલ બહુગુણા, એમાં જે મેઇન વ્યક્તિનું નામ એ ચિપકો આંદોલન સાથે જોડાયેલું છે. હવે તમે આ વૃક્ષમાં દેખાતું હશે કે જે આ બે વ્યક્તિ છે કે જે શું કરે છે, જેના હાથમાં કરવત જેવું છે અને એ વૃક્ષોને કાપવા માંગતા હશે. અને આ બધા જે ગામના લોકો છે એ વૃક્ષોને બાથ ભીડીને ઊભા છે, એટલે કે વૃક્ષોને બચાવે છે. એ એમ કહે છે કે અમે વૃક્ષોને કાપવા નહીં દઈએ. એટલે એમની જે મુવમેન્ટ છે જે વૃક્ષો જંગલોને બચાવવાની, એમાં એની વાત છે. Look at the picture. What do you notice? There are some men, women and children embracing the tree. The two men are with a saw in their hands. They want to cut down the trees, but the people are protecting them. They do not allow them to any harm to the tree as they are emotionally attached to them. It was Chipko movement to save the forest. The movement save the green forest and protect the environment. હવે મેં જેમ કીધું કે એ લોકો એ ઝાડને બાથ ભીડીને હગ કરે છે, એટલે એને વૃક્ષોને બચાવે છે અને કહે છે કે અમે આ વૃક્ષોને કાપવા નહીં દઈએ. અને જે આ મુવમેન્ટ છે એન્વાયરમેન્ટને પ્રોટેક્ટ કરવાની, એ મુવમેન્ટ કયા નામે ઓળખાય છે? તો ચિપકો આંદોલનના નામે ઓળખાય છે. ઓકે, અંડરલાઇન ધીસ sentence. The post-independence, a Chipko, a hug tree movement has grown out of the Satyagraha movement, which village people have actually put their bodies around the trees to stop from being felled. This grassroots struggle against the coming to cutting off the intermittent forest Uttar Pradesh has focused the state government to rethink its strategy. હવે જે આ મુવમેન્ટ છે ને, આ એ લોકો જે ગામના લોકો છે ને એના માટે એક સ્ટ્રેટર્જી બની ગઈ હતી, કારણ કે એ લોકો ઈચ્છતા હતા કે ભાઈ એ વૃક્ષોને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય. અને આ એક પ્રકારનું સત્યાગ્રહ જ કહી શકાય કે જે વૃક્ષોને બચાવવા માટે એ લોકોએ શરૂ કર્યું હતું. Commercial felling, in fact, it's now a new boats to above the height of 100 meters, but there are large areas of the directed forest and forest department has failed to reforest them. As a result, there is now a severe security of animals fodder and a domestic fuel, an actual that shortage. The women suffer the most. In many parts of the hills, women now have to walk all day to collect the daily requirement of food, fuel and water. Inspired by the Chipko movement, the village woman has now started to manage and protect the local forest to ensure their regeneration. હવે શું થાય છે કે જે આ ચિપકો મુવમેન્ટના કારણે હવે જે સૌથી વધુ સફર છે ને કોને, એટલે ચિપકો મુવમેન્ટના કારણે નહીં, પરંતુ જે વૃક્ષો જંગલો કપાય છે ને એના કારણે સૌથી વધુ કોને નુકસાન થાય છે? વુમનને થાય છે. શું કામ? કારણ કે જો વૃક્ષો કપાશે તો હવે બળતણ ક્યાંથી લાવવું જમવા માટે, ખોરાક ક્યાંથી લાવવો, ખાતર જે ફર્ટિલાઇઝર એટલે એ ક્યાંથી લાવવું, એટલે આ બધું જે છે ને ઘણું જ બધું એમને અસર પડે છે. એટલા માટે હવે જે મહિલાઓ હોય છે ને એ લોકો શું વિચારે છે કે એ લોકો એમ વિચારે છે કે આપણે પણ કંઈક કરવું જોઈએ એમ.
Under the leadership of the Sri Sundarlal Bauguna and Sri Chandi Prasad of Tehri Gadwal district in Uttaranchal, tree lovers come forward to save the dead forest that lie on the slopes of the Himalayas. Underline this sentence. ઓકે, કોણ બે મહાન બે જે મેઇન વ્યક્તિ છે આ મુવમેન્ટના, તો સુંદરલાલ બહુગુણા અને ચંડી પ્રસાદ. તો એ લોકોની મુવમેન્ટ, એ લોકોના લીડરશિપ હેઠળ આખી મુવમેન્ટ ચાલી. અને એ લોકો કોણ હતા? તો એ લોકો ટ્રી લવર હતા. In the movement, the tree lovers used to embrace the trees to save them from being cut. It was a popularly known the ચિપકો મુવમેન્ટ. અને આ પોપ્યુલર કયા નામથી બની? ચિપકો મુવમેન્ટના નામથી. ચીપકી જાય છે, કહીએ ને, ચીપકી જાય છે. કોનાથી? તો વૃક્ષથી. એટલે એનું નામ શું આપવામાં આવ્યું? ચિપકો મુવમેન્ટ. Conservation of a forest is our moral duty. Underline this sentence. જો આપણી મોરલ ડ્યુટી છે, શું છે? કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ. કન્વર્ઝન નહીં, કન્ઝર્વેશન ઓફ ફોરેસ્ટ એટલે કે જે જંગલો છે ને એનું રક્ષણ કરવું એ આપણી મોરલ ડ્યુટી છે. અવર કોન્સ્ટિટ્યુશન now reads, it's every citizen's fundamental duty to conserve, thereby they improve the forest, lakes, river, environment along with wildlife, and also to have a compassion towards to organism. આપણા જે બંધારણ છે એમાં લખેલું છે કે દરેક નાગરિકની ફરજ છે. શું ફરજ છે? કે નદી, તળાવ, જંગલ, આપણું જે એન્વાયરમેન્ટ છે, આપણું જે પર્યાવરણ છે એની રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે. ચાલો નેક્સ્ટ. Kangad, a village of 200 families, lies at the height of the centimeter of 2000 meter. It is an excellent example of the way in which local people can manage their own forestry. By 1977 એટલે કે 1977, forest of the Kangra and already become dragged in the distances of fuel, fodder and water were determined to save the last patch of tree. The men of Kangad defined the work by the forest department to fell the trees. As a result, there was a conflict between the villagemen and women. હવે અહીંયા કને કનગડ, KNGAD, કનગડ વિલેજની વાત છે. હવે એમાં પણ કંઈક 200 જેટલી ફેમિલી રહેતી હશે. અને એમાં પણ જે વૃક્ષો છે ને ત્યાંના એને કાપવાની વાત ચાલતી હતી. પણ શું કરવામાં આવ્યું કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે ડિસાઇડ કર્યું કે એ બધા જે જંગલો છે ને એને ટુ ફેલ ઇટ, અને એના માટે એને કંઈક ફગાવી દેવા જોઈએ. પરંતુ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના જે આ વર્ક બાય ધ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ટુ ફેલ ધ ટ્રીઝ, એઝ અ રિઝલ્ટ દે વોઝ ધ વિલેજમેન એન્ડ વુમન. અને જે ત્યાંના લોકો હતા, વ્યક્તિ, એ લોકોએ આના વિશે અવાજ ઉઠાવવાની શરૂઆત કરી. After 4 months of resistance, the women's success in saving their organizations, the Mahila Mandal, then decided to revive the wrecked forest. On the basis of the number of cattle owned by each family, contributions were raised to employ a forest guard to ways to paid 300 per month. For 3 years, the arrangement worked well.
But problem then across the forest guard become unelegant and protection was loose. Once the woman discovered this, they are abusive to the post and decide to guard the forest themselves. હવે એ લોકો એક મહિલા મંડળ બનાવે છે, જે મહિલા મંડળ દળ શું નક્કી કરે છે, એ ફોરેસ્ટને બચાવવા માટે ત્યાંની જે પણ ફેમિલી છે ને એ લોકો ઈચ ફેમિલી જે લોકો છે ને થોડાક રૂપીઝ આપશે, 300 પર મંથ, અંડરલાઇન, ઓકે, એ 300 રૂપિયા આપશે. For 3 years the arrangement worked well, but problem then arose. The forest guard became the negligent and a protection was loose. પણ આ ઘણા ટાઈમ એવી રીતે કર્યું, પણ છતાં પણ એ છે ને નિષ્ફળ ગયું. એ વોચમેન માટે એ ફોરેસ્ટના કે કોઈ પણ એ જંગલને કાપી ના જાય. પણ હવે લોકોએ જે રાખ્યો હતો વોચમેન, એના હોવા છતાં પણ જંગલોને નુકસાન થતું હતું. તો એ લોકોએ શું વિચાર્યું કે એ લોકો પોતે જ ફોરેસ્ટ જે છે એના ગાર્ડ બની જશે. Now the Mahila Mandal Dar has assigned the duty of looking after the forest to a group of village women. The responsibility is shared among 15 women in rotation. હવે કોઈ પણ કામ સંપથી કરીએ, સંપ ત્યાં જબ તો સારું જ થાય ને. તો એ જે મહિલા મંડળે ડિસાઇડ કર્યું કે 15-15નો જે ગ્રુપ બનાવશું અને એ જે છે ને રોટેશનમાં શું કરશે, પહેરેદારી કરશે. Thus the duty for each woman comes after 15 days. As one woman said, on this day we leave our work and protect the forest because our oak trees are like our children. હવે જુઓ કે એ લોકો શું કહે છે, એ વુમન એમ કહે છે કે અમે અમારી આ ડ્યુટી બહુ સારી રીતે કરશું અને આના માટે અમને જો અમારું કામ પણ મૂકવું પડશે ને તો અમે અમારું કામ મૂકી દઈશું, કારણ કે અમારા જે ઓક ટ્રી છે એટલે અમારું જે ટ્રી છે, અમારા એ જંગલો છે એ શું છે, આ લાઈક અવર ચિલ્ડ્રન, એ અમારા બાળકો જ છે, અમારા બાળકો જેવા છે, બાળકો જ છે. Once when a migrant shepherd allowed his goat to graze in the protected forest area, the woman took away the goats and fined the shepherd ₹200. Villagers themselves are fined up to ₹100 for cutting trees for firewood. હવે એકવાર છે ને એક શેફર્ડે એટલે કે ભરવાડે પોતાની જે ગોટ બકરીને ચરવા માટે મૂકી દીધી હશે, તો ત્યાં કને જે પહેરેદાર હતા એ લોકોએ શું કર્યું, એક એ શેફર્ડને ₹200નો દંડ આપ્યો. અને માત્ર એટલું જ નહીં, પણ જો કોઈ પણ વિલેજર હોય ને એ પણ શું કરે કે એ ફૂડ કે ફોરેસ્ટને કાપવાની ટ્રાય કરે, કોઈ પણ વૃક્ષને કાપવાની ટ્રાય કરે તો એને પણ ₹100નો દંડ પડતો. એમ જેમ અત્યારે કોરોનાના કારણે માસ્કમાં આપણે જો ના પહેરી જઈએ તો આપણે કેટલા પહેલે ₹200થી કરીને 500 અને પછી અત્યારે 1000નો જે દંડ જેમ જેમ વધે છે તો એવી રીતે દંડ પડે છે ને, એવી જ રીતે કારણ કે આણે શું ઈચ્છતા હતા, અહીં એ લોકો એવું ઈચ્છે છે કે આપણા જંગલોને નુકસાન ના થાય. કહેવાય છે ને કે જે લોકો વાતોથી ન માને ને એના માટે પછી લાતો લાવી જ પડે, બરાબર, એવું જ કંઈ કામકાજ છે. ચાલો આગળ જોઈએ. Thanks to nature and thanks to strength of woman, the mixed natural oak forest are now recovering in all parts of Gadwal. But the women still have to be a very vigilant. In 1980, for example, the Mahila Mandal Dar agreed to help the forest department in a tree planting and the Duke 1500 pits. But then they found that the department was only interested in planting poplars. The woman refused to allow the planting of the poplar, which is foreign commercial tree. Instead, they forced the forest department to plant a different kind of the indigenous fodder trees that would benefit them directly.
હવે જુઓ, હવે છે ને જે આ મહિલા મંડળ દળ હતી ને એ લોકોએ નક્કી કર્યું કે જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને મદદ કરશે. પણ હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ ચાલાકી કરી. જે એક ટ્રી છે, અહીંયા કને તમે જો અંડરલાઇન કરશો, એ ટ્રીનું નામ છે, અહીંયા કને આપણી પાસે જે ટ્રીનું નામ છે પોપ્લર્સ. ઇટ્સ અ નોટ પોપ્યુલર ઓર નોટ પોપ્લર્સ કે નોટ પોલર્સ, ઇટ્સ કોલ્ડ પોપ્લર્સ. હવે એ જે ટ્રી છે ને એ શેમાં કામ આવે તો એ કોમર્શિયલ ટ્રી છે. એ આપણે કોઈ પણ એમ કહેવાય ને એના કારણે આપણે જે ફર્નિચરમાં અને બીજી બધી ઔદ્યોગિકમાં એ ટ્રી આપણને ખૂબ કામ આવતું હોય છે. તો બસ એની જે વાત છે ને કે એ લોકોએ એવી રીતે કહ્યું કે ભાઈ તમે એ કરજો, એટલે તમે એ વાવજો. પણ મહિલા મંડળે ના પાડી દીધી. શું કામ ના પાડી? એણે એમ કહ્યું કે તમે આ ટ્રીની જગ્યાએ તમે એવા ટ્રી વાવો કે જેનાથી શું થાય કે લોકોને એમાંથી ફૂડ પ્રોવાઈડ થાય, લોકો એમાંથી સારી રીતે બરાબર બળતણ માટે વૃક્ષો કામ આવે, એવી રીતે કંઈક કે એનાથી ખાદ્ય પદાર્થ મળી રહે, એવું એણે વાત કરી. હવે અંડરલાઇન જે આપણે કરવાની છે એ અહીંયા કરવાની છે. આપણે અત્યાર સુધી ક્યાં જોયું? અહીંયા જોયું ને કે ડિપાર્ટમેન્ટે એવી રીતે વાત કરી અને વુમને એ વાતને નકારી, રિફ્યુઝ કર્યું, કારણ કે એ લોકોએ બેનિફિટની વાત કરી. હવે thus the natural forests are now the regenerating in the hilly areas in a many part of Uttar Pradesh, in addition to a supporting local agriculture and animals husbandry, and the regenerated forest have reduced the insanity of the floods and soil erosions and have answered to a permanent water supply. The practice of the community protection of the forest has spread to a many a neighboring village. In fact, this probably the any effective way to take this a terrible urgent national wood and the national forest. હવે આમાં શું કહે છે કે જે નેશનલ વાત છે, જે લોકોની વાત હતી, એને બિરદાવવાની વાત હતી, કારણ કે એ લોકોએ વૃક્ષોને બચાવ્યા છે. અને જે ઉત્તર પ્રદેશમાં ઘણા બધા એવા એરિયા છે કે જ્યાં જંગલો છે અને એ હિલી એરિયા છે, અને એમાં જો આવા કોઈ એવા ટ્રીનું જે હોય જેના કારણે આપણે એનો સારી રીતે ઉપયોગ કરી શકીએ, ફ્રૂટમાં ને ફળમાં ને એ આપણે મળતા હોય, અને એ ચોક્કસ એ જે વૃક્ષના કારણે આપણે ચોક્કસ એવી ફળદ્રુપતા તો હોય જ, પણ એ જે એરિયા પણ રીચ લાગે ને, અને એ જે એટલા માટે એ જંગલોને પ્રોટેક્ટ કરવાની વાત કરવામાં આવી. તો આ જે લેસન હતો એમાં એક એવી મૂવમેન્ટ ચલાવવામાં આવી કે જે વૃક્ષોનું જતન કરવામાં આવે, જેનાથી આપણે જે આપણું એન્વાયરમેન્ટ છે, આપણું પર્યાવરણ, એને નુકસાન ન થાય અને આપણું પર્યાવરણ બહુ જ સ્વસ્થ અને સારું રહે. એના માટેની એક મૂવમેન્ટ જે એન્વાયરમેન્ટમાં બહુ જ અગત્યનો ભાગ ભજવે છે, એવું આપણે આ લેસન જોયું. આઈ હોપ યુ ઓલ અન્ડરસ્ટેન્ડ ધીસ લેસન. ઓકે, ના સમજાણું હોય તો કહેજો, એન્ડ ફરીથી આને રીડ કરજો તો સમજાઈ જશે. ઓકે, થેન્ક યુ.